આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો સારો લાગે તો લાઇક શેર અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો જેથી નવા વિડીયો તમારી માટે દરરોજ અપલોડ કરી શકું એટલી મદદ કરવાની છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવું સાવ મફત છે. તમારે બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેસર, કાર, બાઇક કોઈ વાહન કે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી જે વસ્તુ લેવી હશે તે મળી જશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર તમે જે આઇશર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઇશર 368 ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ફૂલ જવાબદારી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકને પહેલાં ફોન કરી લેજો. બાકી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં બધી, સીટ છત્રી એકદમ સારા છે. ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ તમને 60% ઉપર ટાયર જોવા મળશે, ફૂલ જવાબદારી. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે, તેની પણ ફૂલ જવાબદારી. કિંમત તમે ટ્રેક્ટરના માલિક યશપાલસિંહને ફોન કરી અને પૂછી શકશો ફોન ઉપર, અને તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત પણ ઓછી કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર અને વઢવાણ તાલુકામાં જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે યશપાલસિંહ નામ 98 243 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.